હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. વાહ, કેવું સરસ ચિત્ર છે. અદ્ભુત. આ ઘટના કોઈને ના ખબર હોય એવું બહુ ઓછા હોય, ભાગ્યે જ, રાઈટ? સો લેટ મી આસ્ક somebody on this incident. Let me ask. 1 2 3 4 5. Okay. ભગવાન માટી ખાય છે ત્યારે એને મોઢું ખોલવાનું કહે છે યશોદામાં. એ જ હરી બોલ નીલા માતાજી. તમારી હા. તબિયત કેવી છે? ઓલ રાઈટ? હા, ઠીક છે, સારું છે. સારું છે. ઓકે, થેન્ક યુ. વેલકમ માતાજી. હા, ધન્યવાદ. સમગ્ર બ્રહ્માંડના દર્શન કરાવે છે માતાને. યસ, બ્રહ્માંડ. બ્રહ્માંડ સમગ્ર વિશ્વ દેખાય છે. સમગ્ર બ્રહ્માંડ બ્રહ્માંડ આખું બતાવે છે, રાઈટ? સો આજના અધ્યાયનું નામ વિરાટ રૂપ સંદર્શન યોગ છે. ભગવાન પોતાનું વિરાટ રૂપ બતાવે છે, રાઈટ? અને વિરાટ રૂપ જ્યારે ભગવાન બતાવે છે ત્યારે આપણને એમ થાય કે આ શું છે એકચ્યુઅલી. આ વિરાટ રૂપ જે છે એ ભગવાન બતાવીને શું પ્રૂવ કરવા માંગે છે? ભગવાનને શું જરૂર છે વળી વિરાટ રૂપ બતાવવાની, રાઈટ? જે ખરેખર જેનામાં સત્વ હોય એને પોતાનો દેખાડો કરવાની જરૂર પડતી નથી, રાઈટ? તો ભગવાન શું કામ બતાવે છે? તો એ જ વસ્તુને ફર્ધર પ્રૂવ કરવા માટે આ એક ઉદાહરણ છે કે ભગવાન જે છે એ એમની માતાને પણ બતાવ્યું છે આ રૂપ, રાઈટ? સો there is nothing. અવાજ આવે છે. હરે કૃષ્ણ. મ્યુટ. ઓકે. સો ભગવાન જે છે એ એમની માતાને પણ આ રૂપ બતાવે છે, પણ ભગવાન જનરલી પોતાના ભક્તોને આજે એવું દ્રશ્ય અથવા તો એવી ઇન્ફોર્મેશન શેર નથી કરતા કે જેના કારણે ભક્તોને કાંઈ લાભ ના હોય અને એમની ભક્તિમાં, એમના ભાવમાં કંઈ ખલેલ પહોંચે. દે ડોન્ટ ડુ ધેટ, રાઈટ? ઘણા બધા ઇન્સિડન્ટ્સમાં એવું આપણે જાણવા મળ્યું હોય કે કોઈ વ્યક્તિ કંઈક સારું કામ કરે, કોઈને કંઈ હેલ્પ કરે, પણ એ જેને હેલ્પ કરી હોય ને એને ખબર ન પડવાની, રાઈટ? સો લાઈક ધેટ. આ થોડુંક બંધબેસતું ઓછું છે, પણ સ્ટીલ એ ટાઈપનું ઉદાહરણ છે કે ભગવાન જે છે એ પોતાની જે શક્તિ જે છે, શક્તિનું પ્રદર્શન મોટે ભાગે કરવામાં માનતા નથી, રાઈટ? નહીં તો દુનિયામાં ઘણા બધા માથા ફરેલા લોકો છે એ ચેલેન્જ કર્યા કરે ભગવાનને. જો ભગવાન દરેકની ચેલેન્જ લઈ લે તો ક્યાં પહોંચે, ક્યાં આગળ પહોંચે, બરાબર? સો દેટ્સ નોટ ધ કેસ. યશોદા મૈયાને બ્રહ્માંડ બતાવ્યું છે મોંમાં ભગવાને, રાઈટ? માટી ખાધી છે કે નહીં એ ચેક કરવા માટે મોં ખોલવાનું કહે છે ને લાલો મોં ખોલે છે ને આખું બ્રહ્માંડનું દર્શન થાય છે. યશોદામાં ત્યાં જ બેભાન થઈને ઢળી પડે છે. કારણ કે આપણે વાત થઈ હતી એમ, ગોલોક વૃંદાવન ધામ સૌથી ઉચ્ચ છે અને ત્યાં આગળ જે વાત્સલ્ય ભાવમાં જે ભક્તો ભગવાનને ભજે છે એ લોકો એવું માનતા જ નથી કે ભગવાન જે છે એ અથવા તો કૃષ્ણજી જે છે એ ભગવાન છે. એટલે એમના માટે અનબિલીવેબલ છે કે આ બધું શું છે. એટલે ભગવાન ફરીથી એમને યોગ માયામાં નાખી દે. કેમ નાખી દે? કે જેથી કરીને ફરીથી ભક્તિનો આનંદ લઈ શકે, વાત્સલ્ય ભાવમાં ભક્તિનો આનંદ લઈ શકે. એટલે કૃષ્ણ હેલ્પ્સ whoever wants to connect with Krishna in whatever ભાવ, જે કંઈ પણ ભાવમાં ભક્તિ કરવા માંગીએ તો ભગવાન હેલ્પ કરે. ચાલો જોઈએ શું કામ ભગવાને વિરાટ રૂપ બતાવ્યું, વિરાટ રૂપ શું છે, બધું જ આપણને આજે ખબર પડશે. અર્જુન ઉવાચ મદ અનુગ્રહાય પરમમ ગુહ્યમ અધ્યાત્મ સંગીતમ યત્વયોક્તમ વચસ્તેન મોહો અયમ વિગતો મમ. 10મા અધ્યાયમાં ભગવાને જે જ્ઞાન આપ્યું, અર્જુન કહે છે કે આ અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો ઉપદેશ તમે મને આપ્યો, ટોપ સિક્રેટ, તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. મોહો અયમ વિગતો મમ. ભગવાનને ઓલરેડી અર્જુને 10મા અધ્યાયમાં એક્સેપ્ટ કરી લીધા છે, રાઈટ? કયો શ્લોક હતો એ? બહુ જ ફેમસ. અર્જુન ભગવાનને સ્વીકારે છે અને કેવા અદ્ભુત શબ્દોથી સ્વીકારે છે. એ શ્લોકનો એકાદ
શબ્દ પણ કોઈ બોલી શકશે તો આનંદ થશે સાંભળવામાં, રાઈટ? અર્જુન કયા શબ્દોમાં ભગવાનને સ્વીકારે છે, અથવા તો ઓલરેડી એને સ્વીકારેલા છે, પણ એ કયા શબ્દોમાં ભગવાનની પ્રશસ્તિ કરે છે? જ્યારે ભગવાન જે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપી રહ્યા છે, રાઈટ, શોર્ટમાં, ત્યારે અર્જુન એમને સ્વીકારે છે. ચતુશ્લોકી ગીતા પછી તુરંત ઇમિડિયેટલી અર્જુનનું એક્સેપ્ટન્સનો શ્લોક છે. હરે કૃષ્ણ. 1 2 3 4 5 નો હેન્ડ રેસ. ઓકે, then I will ask specifically. Yes, Smita, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, બોલો. પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમજમ વિભુમ. હરી બોલ. બહુ સરસ માતાજી, જોરદાર. માતાજી, તમે તમારું નામ MITAP જ છે ને? હા, એકચ્યુઅલી મારું લેપટોપમાં લોગિન હતું, અચ્છા, વાઈફાઈ ને કઈ પ્રોબ્લેમ થયો એટલે મેં સ્વિચ ઓન કર્યું મારા મોબાઈલ પર. હા, ઓકે. એટલે એકમાં તમને મીતા પરમાર દેખાશે, એકમાં અચ્છા. મીતા પી દેખાશે. એટલે મેં ક્લેરિટી માટે કર્યું, કારણ કે શું બોલવું, ફરીથી આગળ પ્રશ્ન પૂછું ને ફરીથી પાછા તમે હેન્ડ રેસ કરો, હાઉ ટુ કોલ. બટ એનીવે, ધેટ્સ વન્ડરફુલ આન્સર. પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન. પછી આગળ બોલો માતાજી. પુરુષમ શાશ્વતમ પુરુષમ દિવ્યમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ આદિદેવમજમ વિભુમ. યસ. એટલે અર્જુનને તો ડાઉટ છે જ નહીં કે કૃષ્ણજી ભગવાન છે. અર્જુનને પૂર્ણ વિશ્વાસ છે, ભગવાનના શાશ્વત સખા છે, રાઈટ? હી ઇઝ એટર્નલ એસોસિએટ ઓફ ધ લોર્ડ. ભગવાનની સાથે અર્જુન પણ અવતાર સ્વરૂપે જન્મી ચૂક્યા છે. આગળ આપણે વાત થઈ હતી, રાઈટ? કયા કયા અવતાર રૂપે જન્મેલા છે? હરે નર નારાયણ. યસ યસ, નર મંદિર નારાયણ. પરેશ પ્રભુ પરફેક્ટ. નર નારાયણ. ફટાક દઈને આમ ગોળી છૂટે ને એમ અવાજ આવે એટલે આપણને લાગે કે ના, આમ અંદર એકદમ બેસી ગયું છે આ ઇન્ફોર્મેશન. ભગવાનના વિશેની ઇન્ફોર્મેશન જેટલી જડાઈ જાય ને આપણા હૃદયમાં, જેટલા આપણા દિમાગમાં એમ્બોસ થઈ જાય ને, એ ઇન્ફોર્મેશન બધી જ આપણી હારે આવવાની છે, લાઈફ આફ્ટર લાઈફ, અગેન એન્ડ અગેન. એટલે આ બધી તો જડી લેવાની આપણે. તો નર નારાયણ એ ભગવાનનો અવતાર છે. એમાં નર અર્જુન છે, નારાયણ શ્રી કૃષ્ણ છે. એટલે અર્જુનને કોઈ ડાઉટ નથી, અર્જુન આપણા માટે કહી રહ્યો છે, રાઈટ? અને અર્જુનને યોગ માયામાં નાખ્યો છે ભગવાને, જેથી કરીને આ ભગવદ્ ગીતાનું અમૃત આપણા માટે આવે. આપણે બધા મહામાયામાં છીએ. ભગવાનની બે પ્રકારની માયા છે, રાઈટ? યોગ માયા, મહામાયા. ભગવાનની બે પ્રકારની શક્તિઓ પણ છે, અંતરંગ શક્તિ, બહિર્મુખી શક્તિ, રાઈટ? બહિરંગ શક્તિ. તો બાકી જે આખું સ્પિરિચ્યુઅલ વર્લ્ડ છે, એ આધ્યાત્મિક જગત, એ ભગવાનની અંતરંગ શક્તિમાં આવે છે, અને જે મટીરિયલ વર્લ્ડ, ભૌતિક જગત છે, એ ભગવાનની બહિરંગ શક્તિમાં આવે છે, રાઈટ? અને આપણે બધા જે જીવો છીએ એ ભગવાનની તટસ્થ શક્તિ છે. કયા અધ્યાયમાં આવ્યું આ ઇન્ફોર્મેશન? હરે કૃષ્ણ. હાલો, 1 2 3 4 who is there? ઓકે, લેટ મી આસ્ક. દીપ્તિ માતાજી, બોલો બોલો. હરે કૃષ્ણ. 10મા અધ્યાયમાં છે ને? 10મા અધ્યાયમાં મારા હિસાબથી નથી. હરે કૃષ્ણ માતાજી, કોઈ શ્લોક બોલશો? 4થા અધ્યાયમાં. હવે બેની વચ્ચેનો અધ્યાય બોલી નાખો તો એમાં છે, રાઈટ? 7મો અધ્યાય. ભગવાને પોતાની પરા અને અપરા શક્તિનું વર્ણન કરે છે ને, કે ભૂમિ આપો, નલો વાયુ ખમ મનો બુદ્ધિ રેવ છે, અહંકાર વિડમૂટ આત્મા. એટલે 7 પ્રકારની જે છે ભગવાનની કઈ શક્તિ છે? અપરા શક્તિ છે, રાઈટ? અને બીજી એનાથી થોડી ચડિયાતી શક્તિ છે, એમ કરીને ભગવાન વર્ણન કરે છે, રાઈટ માતાજી? સો યસ, અને એને ટચ કરે છે. તમે જે કીધું ને 10મો અધ્યાય અને 4થો અધ્યાય, ભગવાન એને ટચ કરે છે એ ઇન્ફોર્મેશનને. હું બહુ સ્પેસિફિકલી પ્રશ્ન પૂછતો હતો, બટ યસ, યુ આર નોટ એબ્સોલ્યુટલી રોંગ. સો થેન્ક યુ ફોર આન્સરિંગ. યસ, તો ભગવાનની જે અંતરંગ શક્તિ છે એમાં ભગવાનના ભક્તો હોય છે. ભગવાનના ભક્તોને ભગવાન જે છે એ યોગ માયામાં રાખે છે, રાઈટ? અને તમને એવું લાગે કે ભગવાનના ભક્તો હતા એટલે શું? તો ભગવાનના ભક્તો હોવા છતાં એમને જીવનમાં સંઘર્ષ ઘણો વેઠ્યો છે, રાઈટ? પાંડવો જે છે, આ યુદ્ધ થયું ત્યાં સુધી એમને આખા જીવનમાં સંઘર્ષ જ વેઠ્યો છે, પણ છતાં એમને હસ્તે મોએ વેઠ્યો છે. અને એવું નથી કે એમના કર્મો ખરાબ હતા એટલે એમને વેઠ્યો છે, બરાબર? આપણને જીવનમાં કઈ તકલીફ આવે તો આપણે એવું વિચારીએ કે એ મારા પાપનું ફળ હશે. એવું વિચારીએ તો સારું છે, મોટા ભાગના લોકો એવું વિચારતા નથી, પણ એવું વિચારીએ તો દેટ્સ ઓલ રાઈટ. બટ
પાંડવોના તો જીવનમાં એવું કાંઈ નહોતું. વાય ડીડ ધેટ હેપન? ઇટ વોઝ કૃષ્ણઝ મર્સી. ભગવાનની દયા હતી. લોકોને આશ્ચર્ય થાય, અરે આવી તો કઈ દયા હોય યાર. પેલા ઘરમાં પેલું કયું લાક્ષાગૃહ, પેલા મહેલમાં મૂક્યા, આખો મહેલ બાળી નાખ્યો, બાપા જીવ બચાવીને ભાગવું પડ્યું. પછી નાના હતા ને પેલા ભીમને ઝેરનો લાડુ ખવડાવી દીધો. પછી પેલું રાજપાટ બધું જુગતામાં હરાવી દીધું. શું શું પરીક્ષા ન લીધી ભગવાન તમે. પણ that was the mercy of Krishna, because due to that they could remember Krishna again and again, right? એ ભગવાનને ઓળખતા હતા. They knew કે Krishna is the supreme personality of Godhead, એટલે વારે ઘડીએ યાદ કરી શકે. કુંતી માતાજી જયારે યુધિષ્ઠિરજી રાજા બની જાય છે ને ત્યારે એ વિદાય લેતા હોય છે હસ્તિનાપુરની, ત્યારે કુંતી માતાજી બહુ સરસ પ્રાર્થના કરે છે. એકચ્યુઅલી સગાઈમાં, લોહીની સગાઈ જે હોય ને એમાં કુંતી માતાજી કૃષ્ણજીના શું થાય છે? ફોઈ થાય છે, રાઈટ? એટલે કૃષ્ણજી હંમેશા કુંતી માતાજીને પગે લાગે, હંમેશા એમને સન્માન આપે. પણ કુંતી માતાજી જયારે કૃષ્ણજી હસ્તિનાપુર છોડીને જાય છે ત્યારે બહુ જ અદભુત પ્રાર્થના કરે છે, જેને કહેવાય ને કે યાદ રાખવા જેવી પ્રાર્થના. પ્રભુપાદે તો એનું એક અલગ પુસ્તક બહાર પાડ્યું છે, પ્રેયર્સ ઓફ ક્વીન કુંતી. કુંતી મહારાણીની પ્રાર્થનાઓ, ગુજરાતીમાં પણ છે એ પુસ્તક. તો કહેવાનો મતલબ એ છે કે એ વખતે પ્રાર્થના વખતે એ કહે છે કે તમે મને જે કંઈ પણ તકલીફો આપી જીવનમાં, એ તમારો મારા ઉપર ઉપકાર હતો કે જેથી કરીને હું તમને યાદ કરી શકી. હવે જો મારું જીવન બધું સારું થઈ ગયું, અમારા પુત્રોને આખું પૃથ્વીનું સામ્રાજ્ય મળી ગયું, હવે તમે જઈ રહ્યા છો, તો હું તમને વિનંતી કરું છું કે ફરીથી અમને તકલીફોમાં નાખી દો કે જેથી કરીને અમે તમને યાદ કરી શકીએ. નમો પંકજ નાભાય, નમો પંકજ માલિને, નમો પંકજ નેત્રાય, નમો પંકજ આંગરે. ફોઈ છે ને, એટલે ફોઈ ડાયરેક્ટ ભગવાનના, એટલે પોતાના ભાઈનો છોકરો ભત્રીજાને કેવી રીતે નમન કરી શકે? એના ચરણ પર ના જઈ શકે ડાયરેક્ટ, રાઈટ? એક પેલું બંધન હોય ને, એટલે શરૂઆત શેનાથી કરે છે? નમો પંકજ નાભાય, એમના નાભી કમળ ઉપરથી શરૂઆત કરે છે. નમો પંકજ માલિને, કમળનો હાર પહેરાયેલો છે. નમો પંકજ નેત્રાય, તમારી આંખો કમળ જેવી છે. નમો પંકજ આંગરે, છેલ્લે ચરણ ઉપર, રાઈટ? સો કહેવાનો મતલબ એ છે કે એ પ્રાર્થના કરે છે કે મને હવે તમે છોડીને જાઓ છો એ ગમતું નથી. એવી રીતે અર્જુન બી મોહ જે એવું કહે છે, આપણે એવું કદાપી એવું નહીં માનવાનું કે અર્જુન મારા તમારા જેવો સામાન્ય વ્યક્તિ છે. અર્જુનજી જે છે એ ભગવાનના શાશ્વત પાર્ષદ છે. આપણે જેટલું બી ભગવાનના ભક્તો અથવા ભગવાનના પાર્ષદો વિશે જેટલું પણ વધારે આપણે વિચારીએ, જેટલું વધારે એમને સન્માન આપીએ, જેટલું આપણું હૃદય વધારે એમના માટે જેને કહેવાય કે એક આસન બનાવી દઈએ, એટલું આપણે વધારે ભગવાનની કૃપા પ્રાપ્ત કરી શકીએ, એટલું આપણે ભગવાનને જેને કહેવાય ભગવાનની વધારે નજીક જઈ શકીએ, એટલી આપણે ભક્તિમય સેવા વધારે કરી શકીએ. ભગવાનને બહુ જ ગમે છે આપણે ભગવાનની સ્તુતિ કરીએ, એક છે, અને ભગવાનના ભક્તોની સ્તુતિ, પ્રાર્થના, ગ્લોરિફિકેશન, એમના સારા સારા કાર્યોનું વર્ણન અને એ વિશે સાંભળવાનું ને એ વિશે વાતો કરવાની, એ આપણે કરીએ ને, ભગવાનને એમના નામ લીધા કરતા પણ અનેક ગણું ગમે છે. પ્રભુપાદ એવું કહે છે, રાઈટ? લોકોને આપણને ઘણી વાર એવું થાય કે કેમ આપણે ઇસ્કોનમાં જઈએ તો ઘણી વાર લોકો પ્રભુપાદની વાત કરે. પ્રભુપાદે આખા ઇસ્કોનમાં ક્યાંય એમનું નામ રાખ્યું નથી, રાઈટ? નહીં તો મોટા ભાગના મિશન્સ જે બન્યા જાત જાતના, બધામાં એને સ્થાપના કરવા વાળા કે એમનું નામ ચીન હોય. પ્રભુપાદને કોઈએ કીધું હતું તમે રાખો, પ્રભુપાદ કે નો, આઈ એમ નોટ. પ્રભુપાદને એક જણાએ તો એવું કીધું કે તમે ભગવાન છો. પ્રભુપાદ કે ના, આવી વાત નહીં કરવાની. એમનો શિષ્ય જ હતો. પછી બીજી ત્રીજી ચોથી વાર કીધું, પ્રભુપાદે દંડો લઈને કીધું ભાગતો અહીંયાથી. પ્રભુપાદ કે નો, આઈ એમ ઓલવેઝ સર્વન્ટ ઓફ કૃષ્ણ, રાઈટ? એન્ડ ઇનફેક્ટ આઈ એમ ટ્રાઇંગ ટુ બીકમ સર્વન્ટ ઓફ કૃષ્ણ. પ્રભુપાદ એવી વાત કરે છે. એટલે બેઝિકલી મિનિંગ એ છે કે અર્જુન મોહમાં નથી. અર્જુનજી આપણા માટે યોગ માયામાં આવ્યા છે. એટલે જ્યારે પણ આપણે આ વાંચીએ, સાંભળીએ, ત્યારે આપણને અર્જુન પ્રત્યે માન થવું જોઈએ. અર્જુનને આપણે સામાન્ય મનુષ્ય ગણવાના નથી. અને આ રીતે હવે એમનો મોહ દૂર થયો છે. એટલે અર્જુન આગળ શું કહે છે એ આપણે જાણીએ. હે કમલનયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ લય વિશે વિસ્તારપૂર્વક શ્રવણ કર્યું. આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો. હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. છતાં આપણે તમે આ દ્રશ્ય જગતમાં કેવી રીતે આવ્યા એ સ્વરૂપના હું દર્શન કરવા માંગુ છું.
રાઈટ. હવે જુઓ અર્જુન એક નેક્સ્ટ રિક્વેસ્ટ કરે છે, યુ નો હાઉ ટુ ડિમાન્ડ સમથિંગ, કંઈક કેવી રીતે માગવું એની પણ એક કળા છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આ, હાઉ ટુ ડિમાન્ડ. ભગવાન પાસે માગે છે પણ તમે જુઓ કેવી રીતે માગે છે. પહેલા કહે છે કે ભગવાન હું તમારા આ રૂપના દર્શન કરવા માંગુ છું. પછી આગળ જે વાક્ય બોલે છે બહુ મહત્વનું વાક્ય છે, હે પ્રભુ હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. આપણે તો માગીએ કાંઈ પણ, હું માગતો હોઉં તો હું કહું ભગવાન મારે તો આ વસ્તુ જોઈએ, પેલી જોઈએ, આ જરા પરિસ્થિતિ બદલી આપો મારી, આ મારું આમ કામ કરી આપો, તેમ કરી આપો. પણ અહીંયા આગળ અર્જુન શું કહે છે, જો ભગવાનનો સખા ભક્ત, ભગવાન કેમ એને એવું કહે છે કે તું મારો પ્રિય સખા છે? શું લક્ષણ છે એના? જો હું તમને લાયક લાગતો હોઉં તો ભગવાન આ કરો. કોઈ કમ્પલ્સન નથી ભગવાન, રાઈટ? કઈ એવું નથી આપી દો કરી દો, એમ નહીં. જો હું અધિકારી હોઉં, ઇફ આઈ એમ એલિજિબલ, ધેન યુ પ્લીઝ શો યોર મર્સી. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ તો આપણે આ રીતે કરીએ તો ભગવાનને બહુ પ્યારા લાગે. ભગવાન તો છોડો, ઇવન વાસ્તવિક જીવનમાં પણ કોઈની પાસે કઈ માગવું હોય તો આપણે એને એ રીતે થોડુંક રૂમ આપવું જોઈએ, થોડી જગ્યા આપવી જોઈએ કે એને આપવું હોય તો આપે, ન આપવું હોય તો ન આપે, રાઈટ? વાય ટુ પ્રેશરાઇઝ, યુ નો? અને ધેટ ઇઝ ધ રાઇટ વે ઓફ ડિમાન્ડિંગ. કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. વિશ્વરૂપ શું કામ માંગવાનું? અર્જુનને શું કામ જોવું હતું વિશ્વરૂપ? કયા કયા કારણ છે? 3 કારણ છે. કયા કયા છે? હાલો. આનંદ પ્રભુ, હરે કૃષ્ણ. આનંદ પ્રભુ, આનંદ દરજી પ્રભુ, તમને કોઈ કારણ લાગે છે અર્જુનને શું કામ વિશ્વરૂપ જોવું છે એનું? ટિક 1, ટિક 2, ટિક 3, ટિક 4, ટિક 5. શોભા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એ સ્થાપિત કરવા માંગે છે આપણા માટે. હા, શું સ્થાપિત કરવા માંગે છે? અત્યારના મનુષ્યો કોઈ વિશ્વાસ ન કરે ને કે એ ભગવાન હતા એમ. હરી સ્થાપિત કરવા માંગે છે. થેન્ક યુ માતાજી, બહુ સરસ. હરે કૃષ્ણ. યસ, હર્ષા વૈદ્ય માતાજી, હરે કૃષ્ણ. બીજું શું કારણ હતું કે અર્જુન? હા બોલો. અર્જુનનો વિશ્વાસ વધારવા માટે. એટલે અર્જુનનો વિશ્વાસ થોડો પૂરેપૂરો નહોતો એમ કેમ તમારો? લાગી ગયો હતો, એ આત્મવિશ્વાસ એને પાછો આપવા માટે પણ આ એક કારણ છે એવું મને લાગે છે પ્રભુજી. ઓકે, ક્યાંથી બોલો છો હર્ષા માતાજી? હું ભરૂચ રહું છું પ્રભુજી. યસ, ઓકે. હું રોજ એટેન્ડ કરું છું પણ હું બહુ આમાં પાર્ટિસિપેટ નથી કરી શકતી, પણ હું રોજ ફોલો કરું છું, ડેઈલી. કરું છું પ્રભુજી. શું કરો છો? ડેઈલી હું આ ફોલો કરું છું, આ ક્લાસ આપનો ગુજરાતીનો. હું બહુ ભાગ નથી લેતી પ્રશ્ન જવાબમાં, પણ હું બહુ સાંભળું છું. હવે કરો માતાજી, હવે હું તમને પૂછીશ, તમારું નામ યાદ રાખી લઉં છું. જરૂર. હરે કૃષ્ણ. જરૂર. હા, હરે કૃષ્ણ. યસ. સો તમે જે કારણ કીધું એ એકચ્યુઅલી ઇટ્સ નોટ વન ઓફ ધ 3 મેઇન રીઝન્સ, બરાબર? પણ થેન્ક યુ, જવાબ આપવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે એ બી એક એંગલ છે જેને હું એડ્રેસ કરીશ. ઇટ્સ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ વિચ નીડ્સ ટુ બી ડિસ્કસ્ડ. ઓકે, યસ. લલિત કુમાર વેદ, ભવિષ્યના દેવતાઓ માટે માપદંડ. ઓકે, બેન્ચમાર્ક, માપદંડ. યસ. હા, કોણ બોલતું હતું? બોલો બોલો. રોનક પ્રભુ. યસ, ઇટ્સ મી. ભગવાને અર્જુન એ દર્શાવ્યું કે હું વિશ્વમાં બધે જ વ્યાપિત છું, એટલે એમના દર્શન કરાવ્યા, એમના બધા સ્વરૂપના. ઓકે, હરે કૃષ્ણ. ઓકે, થેન્ક યુ માતાજી, થેન્ક યુ મીતા માતાજી. યસ, રોનક પ્રભુ, હરે કૃષ્ણ. હા પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, એમને વિશ્વરૂપ બતાવ્યું તો એવું બની શકે કે હું બી સર્વવ્યાપી છું, હું બી આ લોકોનો સંહાર કરી શકું છું, પણ આ તારું કર્મ છે તો તારે કરવું જોઈએ એવું. યસ યસ પ્રભુ, સરસ. ચલો, થેન્ક યુ ફોર એડિંગ ધેટ પોઈન્ટ. પ્રભુજી, કૃષ્ણને એક સામાન્ય માણસ માની ન લે ને એટલા માટે અર્જુનના રૂપ બતાવવા. ઓકે, જય શ્રી માતાજી, થેન્ક યુ. એ પોઈન્ટ આગળ આવ્યો છે. નેહા માતાજી, યસ બોલો. હરે કૃષ્ણ. પ્રભુજી, અર્જુન આ શ્લોક દ્વારા એવું દર્શાવવા માંગે છે કે આપણે પ્રભુના દરેક વર્ણ, અલગ અલગ આકૃતિ અથવા તો એના અલગ અલગ જે અલૌકિક રૂપો છે એના ઉપરથી એવું સાબિત કરવા માંગે છે કે હરેક નાનામાં નાના જીવની અંદર પણ પ્રભુનો વાસ છે. ઓકે, હરે કૃષ્ણ. ગુડ ગેસ. ઓકે,
ફાઇન. બધાએ બોલી લીધું જેમને બોલવાનું હતું, ઓલમોસ્ટ ઓલ, બરાબર ને? જયશ્રી માતાજી બોલી રહ્યા. દીપ્તિ માતાજી, તમારે કઈ એડ કરવાનું છે? હરે કૃષ્ણ. પ્રભુજી, અર્જુનજી એમ વિચારતા હતા કે દ્રશ્ય જગતમાં કેવી રીતે ભગવાન પ્રવેશ્યા એ જોવાની એમની ઈચ્છા હતી. હરી બોલ. સરસ માતાજી, થેન્ક યુ. હરી બોલ. સરસ સરસ. બધાના જવાબો સાંભળીને ખૂબ આનંદ થાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ, ઉપેન પ્રભુ બોલે છે. આનંદ પ્રભુ બોલો બોલો. પહેલા મેં તમને જ યાદ કર્યા હતા, બોલો. મે બી અર્જુનને જયારે કૃષ્ણ ભગવાન એમ કીધું કે બધામાં હું જ બધા ઉત્પત્તિનું અને અંતનું કારણ હું જ છું, હું બધામાં જ બધું મારામાંથી જ જન્મ્યું છે, તો અર્જુન એ જાણવા માંગે છે કે શું ખરેખર જો પ્રભુ આવી રીતે કહે છે કે હું બધામાંથી બધું મારા કારણે થયું છે, તો એ ખરેખર પ્રભુનું ઓરિજિનલ સ્વરૂપ કેવું હશે એ જાણવા માટે માંગે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, બોલો બોલો. હા, એટલે મુખ્ય જે 3 કારણ છે એમાં એક કારણ એવું છે કે જે લોકો ત્યાં હાજર નથી અને ઇન ફ્યુચરમાં એમના માટે એક જે અર્જુન છે પ્રમાણ પ્રસ્થાપિત કરવા માંગે છે, અને બીજું કારણ એવું છે કે ભવિષ્યમાં કોઈ આવીને એમ ના કે હું ભગવાન છું, બરાબર, તો આપણે એમને કહી શકીએ કે હા ભગવાન છો, ચલો વિરાટ સ્વરૂપ બતાવો, બરાબર. એટલે એક એનું બેન્ચમાર્ક છે, તમે હમણાં વાત કરી એ, બરાબર. અને બાકી અર્જુનનો વિશ્વાસ વધારવા માટે એ એક ત્રીજું કારણ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. યસ, ઉપેન પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. આવી ગયું સેમ કે સામાન્ય માણસ નથી, અને પ્રૂવ કરવા માટે કે જેથી બધાને ખ્યાલ આવે કે વિરાટ સ્વરૂપ એક ભગવાન જ ધારણ કરી શકે છે અને કોઈ તર્ક ન કરી શકે બીજા. યસ, થેન્ક યુ. થેન્ક યુ પ્રભુ. પ્રભુજી, અર્જુન એક આદર્શ સ્થાપવા વિરાટનું દર્શન કરવા ઈચ્છતા હતા. ચેટ બોક્સમાં મેં લખ્યું પ્રભુજી. ભવિષ્યમાં એવા કોઈ દૂતારા થશે કે તેઓ પોતાના ઈશ્વરના અવતાર તરીકે ખપાવશે. ઓકે ઓકે ઓકે. થેન્ક યુ વેરી મચ. બધાને પાર્ટિસિપેશન માટે ખૂબ ખૂબ આભાર. ઓકે, શુભા માતાજી, થેન્ક યુ. ચેટ બોક્સ અત્યારે ખોલતો નથી, પછી ખોલીને જોઈ લઈશ. ઓકે, પહેલું કારણ અર્જુનનો વિશ્વાસ વધારવા માટે એવું કીધું છે, બરાબર. એવું માતાજીએ પણ કીધું હતું, પણ બેઝિકલી એક પોઈન્ટ આની પાછળનો મારે એ કહેવો છે કે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એવો છે કે અર્જુનને પોતાને પૂર્ણ વિશ્વાસ છે એવું અર્જુને પહેલા 10મા અધ્યાયના 12મા શ્લોકમાં કહી દીધું છે. પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન. પણ યસ, બહારથી એવું લાગે આપણને, કારણ કે દેટ ઇઝ વન પોઈન્ટ કે કોન્ફિડન્સ જે છે એ કદાચ ઓછો થયો હોય ને વધારવા માટે કીધું, તો એ કારણ બહારના જેને દ્રષ્ટિકોણથી વિચારે કે જેને આ ઇન્ટ્રિકેસી ખબર ના હોય, જેને આ ભગવદ્ ગીતાનો ક્લાસ ના ભર્યો હોય, એના માટે આ કારણ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ. ક્લાસ ભર્યો હોય તો ખ્યાલ આવે કે અર્જુન તો શાશ્વત પાર્ષદ છે, એ તો એમને તો ફૂલ કોન્ફિડન્સ 10મા અધ્યાયમાં પણ કહી દીધો છે, રાઈટ. સો દેટ્સ નોટ અ પોઈન્ટ, બટ સ્ટીલ ફોર ધ પીપલ, ફોર ધ જનરલ માસ, ઓકે, એના માટેનો આ પોઈન્ટ ઠીક છે. એટલે આ પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે સમજવો. તમે બધા પ્લીઝ સમજો કે અર્જુનને ખબર છે કૃષ્ણજી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, અને એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે છે એ જે કહેતા હોય એ પ્રમાણે કરીએ એટલે ત્યાં આગળ બધું જ જે હોય એ મંગલ જ હોય, રાઈટ. પણ અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે 5000 વર્ષ પછી અહીંયા આગળ ધર્મેશ્વર કૃષ્ણદાસ આવશે અને એનામાં તો કોઈ શ્રદ્ધાનો છાંટો છે નહીં, એટલે પછી એને તો કંઈક બતાવવું પડે ને કે ભાઈ જો ભગવાન ભગવાન બીજા ઘણા બધા કરે, પણ અહીંયા આગળ જે વિશ્વરૂપ બતાવે એવા કોણ છે? એવા એક જ છે, રાઈટ. કોઈએ વિશ્વરૂપ બતાવ્યું નથી. તો એટલા માટે કહી શકાય કે એક બેન્ચમાર્ક એસ્ટાબ્લિશ કરી દે. ભવિષ્યમાં અત્યારે પણ આજના તારીખમાં પૃથ્વી ઉપર 4-5 લોકો એવા ફરે છે કે જે ભગવાન પોતાને ભગવાન તરીકે ઘોષિત કરેલા છે, રાઈટ. એટલે જ્યારે પણ કોઈ આવું કંઈ કહે તો એને તમે કહી શકો કે ચાલો વિશ્વરૂપ બતાવો, ચેકલિસ્ટ આપીએ ને, વિશ્વરૂપ બતાવો, દેન હું માનું, એવી રીતે. અને જે હાજર નથી ત્યાં આગળ એમના માટે પણ એક બેન્ચમાર્ક થઈ જાય. સો દેટ ઇઝ 3 પોઈન્ટ્સ. પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારા ઐશ્વર્યને જો, સેંકડો હજારો પ્રકારના દૈવી વિવિધ રૂપોને જો, જે કંઈ જોવા ઈચ્છે છે. એટલે ઇટ્સ લાઈક આઈ મીન સમથિંગ કે મારે જે જોવું હોય, મારો કોઈ ઓળખીતો વ્યક્તિ હોય, ક્યાં છે, શું કરે છે, અથવા તો ભૂતકાળમાં શું થયું હતું, ભવિષ્યમાં શું થવાનું છે, જે કાંઈ પણ જોવું હોય ભગવાન કે મારા દેહમાં દેખાશે, બરાબર. અને સ્થાવર અને જંગમ એટલે હરતી ફરતી વસ્તુઓ અને સ્થિર વસ્તુઓ બધું જ દેખાશે. પણ આ બધી વસ્તુઓ આપણી નોર્મલ આંખોથી જોઈ શકાય નહીં, રાઈટ. આપણે 3D મૂવીઝ જોવા જઈએ છીએ તો સ્પેશિયલ ચશ્મા આપે આપણને, રાઈટ. સ્પેક્ટેકલ્સ 20 રૂપિયા, 30 રૂપિયા, 50 રૂપિયા, જે બી જેવું થિયેટર એવા આપણી પાસે પૈસા લે. તો ભગવાન કે છે, ભગવાન તો એવો ચાર્જ નથી લગાવતા,
ભગવાન કહે છે કે હવે હું તને એ દિવ્ય નેત્રો આપું છું, તું મારા ઐશ્વર્યને જો, રાઈટ. તો સંજય ઉવાચ એવ મુક્ત્વા તતો રાજન મહાયોગેશ્વરો હરિ દર્શયામાસ પાર્થાય પરમ રૂપમ ઐશ્વરમ. હવે પાછું પેલું પિક્ચરમાં એક ફ્લેશબેક વાળું આવતું હોય છે, ખબર છે તમને બધાને? ફ્લેશબેક. આ અવાજ કોનો આવે છે? હરે કૃષ્ણ. કેન યુ મ્યુટ યોરસેલ્ફ? ઓકે, ચાલો. તો ફ્લેશબેક આવે છે, એટલે ફ્લેશબેકની જેમ પાછું હસ્તિનાપુરમાં ફોકસ જાય છે. હસ્તિનાપુરમાં આખું જે યુદ્ધ જે છે એ સંજયજી જે છે એ ધૃતરાષ્ટ્રને સંભળાવી રહ્યા છે. અર્જુન કહે છે કે ભગવાન, એટલે સંજય કહે છે કે ભગવાને હવે પોતાનું વિશ્વરૂપ દર્શાવ્યું, અને તમે જુઓ ધૃતરાષ્ટ્રના શું હાવભાવ થાય છે, શું દેખાય છે ધૃતરાષ્ટ્રના એમના હાવભાવ પરથી તમને શું લાગે છે કે ધૃતરાષ્ટ્રના મનમાં કેવા ભાવ છે? હરે કૃષ્ણ. ભાવના માતાજી, યસ, હર્ષા માતાજી બોલો. હરે કૃષ્ણ. એમના હાવભાવ ભયભીત થઈ ગયા, ડરી ગયા હોય એવા હાવભાવ દેખાય ચિત્રમાં. યસ, થેન્ક યુ. હરે કૃષ્ણ. સો જોયું કે હવે તો ગયા કામથી, આ યુદ્ધ કરવાની કઈ જરૂર જ નથી. કોણ છે? આખા વિશ્વનો તાત, રાઈટ? વિશ્વરૂપ બતાવીને ઉભો છે ત્યાં આગળ. હવે તો ભીષ્મ પિતામહને ઈચ્છા મૂર્તિનું વરદાન છે, તોય શું થશે? અને બધાય કૌરવ પાંડવોના ગુરુ દ્રોણાચાર્ય પણ અમારી સાઈડ છે, તો પણ શું થશે? અને કૃપાચાર્ય છે, તો પણ શું થશે? અશ્વત્થામા, કર્ણ, બધા છે, તો પણ શું થશે? કારણ કે સામે તો કોણ છે? વિશ્વનો તાત છે. એટલે એના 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 મનમાં જે ભય જે છે ને, એ આમ જાણે તમે જુઓ એના ચહેરા ઉપર, એના હાથના હાવભાવ ઉપર જાણે ફૂટી નીકળતો હોય એવું લાગે છે, રાઈટ? અને હવે જોઈએ આગળ વર્ણન શું છે. સંજયજી કરે છે કે અર્જુને શું શું જોયું? અસંખ્ય મુખ. રાવણના 10 મુખ વાળી વાત બધાને ખબર છે, 10 મોઢા હતા, પણ ભગવાનને તો અસંખ્ય મુખ દેખાય છે, અસંખ્ય નેત્ર, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો. અને કેવું સ્વરૂપ હતું? સુંદર, દિવ્ય આભૂષણોથી અલંકૃત, રાઈટ? એમના આભૂષણો આપણા જેવા ના હોય. આપણા આભૂષણ જે હોય એ દિવ્ય ન કહેવાય, કારણ કે ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ ઇટ કેન નોટ સસ્ટેન, રાઈટ? પણ ભગવાનના, અને બીજું કે એમના જે વસ્તુઓ હોય છે એ ભૌતિક કલ્મશથી રહિત હોય છે, રાઈટ? દિવ્યતા એટલે એનામાં જેને કહેવાય ને એક પ્રકારનો જીવ હોય. ભગવાનની કોઈ પણ વસ્તુ બનવા માટે પણ ભક્તિ કરી હોય ત્યારે એવું કહે છે કે ચક્ર જે છે એ ભગવાનના ભક્ત હતા અને પછી ચક્ર બન્યા, રાઈટ? શંખ, ગદા, everything what Krishna uses is a devotee, live, transcendental, live છે, રાઈટ? તો આવા દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું, દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું, દૈવી માળાઓ. આપણે એમ કે ભગવાનને ફૂલની માળા શું કામ પહેરાવવાની? ભગવાનને જે એમનું સ્પિરિચ્યુઅલ વર્લ્ડ છે, આધ્યાત્મિક જગત, ત્યાં આગળ નિત્ય નવા પુષ્પો કે જે કદી કરમાય જ નહીં એવા પુષ્પોનો હાર એમને હંમેશા પહેરેલો હોય છે, અને એ જ આપણે અહીંયા આગળ રેપ્લિકેટ કરીએ છીએ. સુંદર વસ્ત્રો, સુંદર સુગંધી દ્રવ્યોના વિલોપન વાળું, આશ્ચર્યમય, તેજમય, અસીમ અને સર્વવ્યાપક હતું. પણ કેવું હતું? બપોરે 12 વાગે આપણે ઉનાળામાં ઉપર જોઈએ ને ધગધગતો સુરત જાણે આમ તપતો હોય અને આંખો આપણી કેવી અંજાઈ જાય, એવી રીતે એના કરતા હજારો સૂર્યો એક સાથે ઉદય થાય ત્યારે જેટલો પ્રકાશ હોય દેદીપ્યમાન, એટલો પ્રકાશ છે. કેન યુ ઇમેજિન? thousands of suns together rise in the sky. અર્જુને વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવનું દર્શન કર્યું. આપણે તો અહીંયા આગળ જેવું હોય તો શું દેખાય? આપણે સાંજે પૂનમ આવવાની ને હવે તો ચંદ્રમા દેખાય, ક્યારેક શુક્ર દેખાય, ક્યારેક મંગળ દેખાય, રાઈટ? વી કેન સી સ્મોલ ડોટ્સ. તો ભગવાનના શરીરમાં તો અર્જુનને બધા જ, જેને કહેવાય ને ગ્રહો મંડળો તો છોડો, બધા લોકના અને બધા જ બ્રહ્માંડોના દર્શન થયા. ત્યારે મૂંઝાયેલા. હવે અર્જુનના કયા કયા ભાવ છે આ બધું જોઈને? એક તો પહેલો મૂંઝાઈ જાય છે. સ્વાભાવિક છે, તમે જીવનમાં કંઈક જોયું જ ના હોય એવું કંઈક પહેલી વાર જુઓ, અને એ પણ એટલી મોટી ક્વોન્ટમમાં કે જે ક્વોન્ટમ આપણે કલ્પના પણ ન કરી હોય, તો મૂંઝાઈ જવાય, રાઈટ? મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા, ઓબ્વિયસ છે સરપ્રાઈઝ થવું, રોમાંચિત થયેલા. રોમાંચ એટલે શું? રોમાંચ એટલે શું? હરે કૃષ્ણ. રોમાંચનો મતલબ શું થાય? એકદમ ડિક્શનરી મિનિંગ. આપણા ટીચર કઈ ગયા? દેવેન્દ્ર વસાવડા પ્રભુ, ગુજરાતીના ટીચર. યસ, દેવેન્દ્ર પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા બોલો, રોમાંચ એટલે શું પ્રભુ? અતિ ઉત્સાહી, ઉત્સાહમાં આવીને
પણ એકચ્યુઅલી એક્ઝેક્ટ ડિક્શનરી મિનિંગ શું રોમાંચનું? રૂવાડા ઉભા થઈ જવા. હા યસ, આપણા જે રોમ હોય ને રોમ, રૂવાડાને રોમ કહેવાય, રાઈટ? અને અંશ મતલબ એકદમ એની જગ્યાએ સ્ટ્રેટ થઈ જાય, બરાબર. અને આપણી પણ લાઈફમાં ક્યારેક ઘણી વાર એવું થતું હોય છે, રાઈટ? દરેકને જીવનમાં એકાદ બે એવા અનુભવ હોય કે આપણા રૂવાડા ઉભા થઈ ગયા હોય, રાઈટ? અર્જુનનો એવો અનુભવ છે. થેન્ક યુ પ્રભુ અને થેન્ક યુ માતાજી. સરસ. યસ, એટલે ઉત્સાહમાં આવી ગયો એમ કહી શકો તમે, અથવા તો ઘણીવાર બહુ ડરના માર્યા પણ આવું થાય, રાઈટ? પણ અર્જુનનું બધું મિક્સ છે એનું રિએક્શન, અને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું, હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગે. ઓબ્વિયસ છે, જો સ્તુતિ કરવી ને એ આપણને બહુ સામાન્ય ઘટના લાગે છે, હે એમાં શું મોટી વાત છે સ્તુતિ કરવાની? આપણે ના, પ્રભુપાદ બહુ ક્લિયરલી સમજાવે છે, તમે સ્તુતિ કરી શકતા હો ને તો સમજવાનું કે યુ આર બ્લેસડ, તમારી ઉપર ભગવાનની ખૂબ દયા છે. નહીં તો સ્તુતિ કરી જ ના શકે માણસ. એની પાસે સમય ના હોય, સમય હોય તો એને એવી બુદ્ધિ ના ચાલે કે હું કંઈ કરું. બુદ્ધિ ચાલતી હોય તો એ બોલી ના શકે, કે એને એવું જ્ઞાન કે એવો સોર્સ ના હોય કે જ્યાંથી એને આ સ્તુતિ કેવી રીતે કરવી એ ખબર પડે. અને ઘણીવાર તો બધું હોય છતાંય માણસ જે છે એ સમોરો ધરવે એવી માયામાં ફસાયો હોય કે કરી ના શકે, રાઈટ? અને ઘણા લોકો, ઘણા ભક્તો જે, અથવા તો ઘણા જે ભગવાનના કૃપાપાત્ર લોકો હોય છે, મેં જોયું છે ગમે તેવી પરિસ્થિતિ હોય ને સાહેબ, તો પણ એ સ્તુતિ કરી શકે. સ્તુતિ કરવી એ એક મોટામાં મોટું જેને કહેવાય ને કે આપણી ઉપર પ્રાપ્ત થયેલી કૃપા છે. જો આપણે સ્તુતિ કરી શકતા હોઈએ તો સમજવું કે હું બહુ જ કૃપાને પાત્ર છું. અધરવાઇઝ 99.9% people on the earth cannot pray to Krishna, cannot pray to the God. નથી કરી શકતા. ઇટ્સ વેરી ડિફિકલ્ટ થિંગ. અને આજના જમાનામાં તો એનાથી પણ વધારે ડિફિકલ્ટ છે, રાઈટ? વિશ્વાસ હોય કે ના હોય, પણ જો તમે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, જો હું એવું બોલી શકતો હોઉં તો મારે સમજવું કે મારા ઉપર ઘણી કૃપા છે. અર્જુન ઉપર ભગવાનની અનંત કૃપા છે. તમે જુઓ, પહેલા તો આખું વિશ્વરૂપ બતાવ્યું, વિશ્વરૂપ બતાવ્યા પછી એને એવું જ્ઞાન આપ્યું. આનો એક દાખલો બહુ સરસ શ્રીમદ ભાગવતમમાં આવે છે. જ્યારે પ્રહલાદ મહારાજ 6 મહિના માટે, ધ્રુવ મહારાજ જ્યારે તપ કરવા માટે જાય છે, કયા વનમાં જાય છે? હરે કૃષ્ણ, વૃંદાવનનું એક પ્રખ્યાત વન, અદ્ભુત વન. હે પરેશ પ્રભુ, હરે કૃષ્ણ. શોભા માતાજી બોલો, તમે બોલી જાઓ. મીનાક્ષી માતાજી, મધુવન. હરે કૃષ્ણ. યસ, મીનાક્ષી માતાજી, તમારો બીજો કોઈ જવાબ છે કે આ જ છે? હરે કૃષ્ણ, મધુવન, રાઈટ? મધુવનમાં જાય છે, 6 મહિના માટે તપ કરે છે. ભગવાન જયારે પ્રગટ થાય છે ને ત્યારે એમની વાચા ખુલતી નથી. દિલમાં તો ઘણો ભાવ છે, સાક્ષાત ભગવાનને સામે જોઈ રહ્યા છે, વાચા નથી ખુલતી. હજી એ પ્રસાદ નથી મળ્યો ધ્રુવ મહારાજ, બરાબર? ધ્રુવ મહારાજ મહાન ભક્ત છે, બરાબર? પણ એમની વાચા નથી ખુલતી. અને પછી ભગવાન કૃપા કરે છે. શું કૃપા કરે છે? એમનો જે શંખ હોય છે એ એમના મસ્તક પર અડાડે છે. જેવો શંખ મસ્તક પર અડે છે, ધ્રુવ મહારાજની વાણી ફૂટે છે અને અદ્ભુત સ્તુતિ કરે છે ભગવાનની, અદ્ભુત. અને ત્યારે પ્રભુપાદ લખે છે કે ઇટ ઇઝ વેરી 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 ડિફિકલ્ટ, ઓર યુ કેન સે ઇટ ઇઝ ઓલમોસ્ટ ઇમ્પોસિબલ. તમે કરી જ ના શકો સ્તુતિ. એટલે અર્જુનને અહીંયા કૃપા મળી. જેવી રીતે ધ્રુવ મહારાજના માથા ઉપર શંખ અડાડ્યો હતો, ભગવાને એવી રીતે અહીંયા આગળ કૃપા કરી. ભગવાન અમુક વખત ટચ કરે, અમુક વખત ટચ કર્યા વગર પણ કૃપા કરે, રાઈટ? અને મોટે ભાગે આપણે સ્તુતિ કરીએ ને તો જે ભગવાનના શુદ્ધ ભક્તો હોય એમની સ્તુતિ આપણે દોરાવી જોઈએ. લાઈક જલ્પા માતાજી આવે ને આપણે એમને કહીએ કે બોરો કૃપા સંભળાવો. કેમ? પ્રભુપાદ ભગવાનના શુદ્ધ ભક્ત, અને એ જયારે વહાણમાં અમેરિકા જઈ રહ્યા હતા, 2 વાર એટેક આવ્યા, અને પછી એમને જયારે આ ગીત લખ્યું, એ ગીત દોહરાવીએ, એ શબ્દોમાં અનુપમ શક્તિ હોય. આજે મેં કુંતી મહારાણીની પ્રાર્થનાની વાતો કરી, બરાબર? શું કામ? એ શબ્દોમાં અનુપમ શક્તિ હોય. આપણે આપણું કંઈક નવું બનાવીએ, એ કદાચ જેને કહેવાય કે જ્યાં સુધી મારામાં એટલી શુદ્ધિ ના હોય ત્યાં સુધી એ જે હું બનાવું એ પણ એટલું બધું શુદ્ધ ના હોય. પણ જે ભક્તએ બોલેલા શબ્દો હોય એ જો હું દોહરાવું, અથવા એણે કીધેલું કંઈ હોય, લાઈક ચૈતન્ય મહાપ્રભુ, શ્રી કૃષ્ણ પોતે ભક્ત બનીને આવ્યા અને હરે કૃષ્ણનો જપ કરવાનો કહ્યું. ઇફ આઈ ડુ ધેટ, ધેન ઇટ્સ બેસ્ટ, રાઈટ? સો અર્જુન પ્રાર્થના કરે છે, હે ભગવાન કૃષ્ણ, આપના દેહમાં સર્વ દેવોને, બધા જ દેવો દેખાય છે, અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. કમલના આસન પર વિરાજમાન બ્રહ્માજી, શિવજી, સર્વત્ર ઋષિઓ, દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. હે જગન્નાથ, હે વિશ્વરૂપ,
આપના દેહમાં અનેક હસ્ત, ઉદર, મુખ અને ચક્ષુઓને જોઈ રહ્યો છું કે જે સર્વવ્યાપ્ત છે, અંતવિહીન છે. આપમાં ના તો અંત દેખાય છે, ના મધ્ય અને આદિ. એટલે મને ખબર જ નથી પડતી કે તમારી શરૂઆત ક્યાંથી થાય છે, અંત છે કે નહીં, અને મધ્ય ક્યાં છે. આપના સ્વરૂપને તેના તેજોમય પ્રકાશને કારણે દર્શન કરવું દુષ્કર છે. દુષ્કર એટલે ડિફિકલ્ટ છે. અને તેનું દેદીપ્યમાન પ્રજ્વલિત અગ્નિ તથા સૂર્યના આઘાત પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. અનેક મુકુટો, અનેક ગદાઓ, અનેક ચક્રથી વિભૂષિત તેવા તેજસ્વી સ્વરૂપનું દર્શન કરી રહ્યો છે. જેમ જ્યારે વાંચીએ આપણે, જેટલી વાર વાંચીએ એટલી વાર આપણે ભાવ પ્રગટ કરવાનો. રાઈટ? અર્જુનજી આ શબ્દોમાં કેમ બોલી રહ્યા છે? મને તો નથી દેખાતા, પણ ભગવાનનો એક સાચો ભક્ત બોલી રહ્યો છે. એટલે મારે સાંભળીને એ રૂપની હંમેશા મારે કલ્પના કરવાની અને ભાવ કરવાનો. સો વી હેવ ટુ ટ્રાય. અને દેન અર્જુનજી થ્રુ કૃષ્ણ આપણને કૃપા કરે. આપ પરમ આદ્ય જ્ઞેય વસ્તુ છો. એટલે સૌથી જાણવા લાયક ભગવાન છે. સમગ્ર બ્રહ્માંડના પરમ આધાર છો. આ બધું કેમ પૃથ્વી કેમ પડી નહીં જતી, કેમ સૂર્ય અને ચંદ્ર ટકરાઈ નહીં જતા, બધાનો આધાર છે શ્રી કૃષ્ણ. અવ્યય તથા પુરાણ પુરુષ છે. અવ્યય એટલે આપણું શરીર ઘસાય છે, એમનું શરીર ઘસાતું નથી, વ્યય નથી થતો. પુરાણ પુરુષ એટલે સૌથી, જેને કહેવાય કે પુરાણા. આપ જ સનાતન ધર્મના પાલક. પુરુષની તો વાત કરી જ હતી કાલે. પુરુષોત્તમ પરમેશ્વર છો. આ જ મારો મત છે. બરાબર? આપનું યશ અનંત છે. આપની અસંખ્ય ભુજાઓ છે. સૂર્ય ચંદ્રમાં આપની આંખો છે. મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો છે. અને આપ કેવળ એક છો, છતાં આપ આકાશ, સર્વલોક અને વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપ્ત છો. હે મહાત્મા, આપના વિશ્વજ અને ઉગ્ર રૂપને જોઈને બધા લોકો ભયભીત છે. એટલે ખાલી અર્જુનને નથી દેખાયું આ રૂપ, કે ખાલી સંજયને નથી દેખાયું. બીજા બધું અમુક જે ઉચ્ચ લોકો છે, એમાંના ઘણા જે ઋષિ મુનિઓ છે, કે અમુક જે આત્માઓ જે છે, એમને પણ આ દેખાયું છે. દેવના સમસ્ત સમૂહ આપના શરણે આવી રહ્યા છે, આપનામાં પ્રવેશી રહ્યા છે. અને શું બોલી રહ્યા છે? હાથ જોડીને કલ્યાણ થાઓ, પુષ્કલાભી એ રીતે સ્તુતિ કરી રહ્યા છે. હવે જુઓ, આ ક્રિટિકલ છે. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો, સહાયક રાજાઓ, ભીષ્મ, દ્રોણ, કર્ણ, બધા તમારા મોંમાં પ્રવેશ કરી રહ્યા છે. ભગવાને બતાવી દીધું, આઈ એમ ઈટિંગ એવરીબડી. રાઈટ? હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. જેવી રીતે વર્ષા ઋતુમાં નદી બધું જે છે એ સમુદ્રમાં પ્રવેશન કાંઈ ના થાય, એમ કશું થતું નથી. અને પછી પરમેશ્વર બોલ્યા, જુઓ, આ એક જબરજસ્ત સ્ટેટમેન્ટ છે. હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. કાલોસ્મી. હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા એટલે કે પાંડવો સિવાયના બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. કહી દીધું, they are going to die. હે મહાબાહુ, અર્જુન કહે છે, આપના અનેક, ઓકે, this we have seen. હે વિષ્ણુ, આપના આ જે સ્વરૂપ છે એને જોતા ભયથી મારું મન વિચલિત છે. હું ધૈર્ય ધારણ કરી શકતો નથી, માનસિક સંતુલન રહેતું નથી. હવે આપણે એક, જેને કહેવાય ને, ઇમ્પોર્ટન્ટ ક્લિપ જોવાની છે. વેરી ફ્યુ સેકન્ડ, થોડીક સેકન્ડની ક્લિપ છે, જે તમને ખ્યાલ હશે, બીજા વિશ્વયુદ્ધમાં હિરોશિમા અને નાગાસાકી, એની ઉપર અણુબોમ્બ નાખવામાં આવ્યો હતો. અને આખું શહેર, આખું સિટી સાફ થઈ ગયું હતું. રાઈટ? એ અણુબોમ્બના બનાવનાર જે વ્યક્તિ છે, એ વ્યક્તિનો આ ઇન્ટરવ્યુ છે. રોબર્ટ ઓપનહેમર, આઈ થિંક. અને એ તમે વિચારો, એ પણ ભગવદ્ ગીતાને વાંચે છે અને ભગવાનનો જે આ શ્લોક છે એને કોટ કરે છે, કે જેવી રીતે ભગવાને કીધું હતું કે હું કાળ છું ને બધાનો નાશ કરવા આવ્યો છું, એની સાથે કલ્પના કરે છે. જસ્ટ લિસન. ઇટ્સ વેરી અમેઝિંગ ક્લિપ. He knew the world would not be the same. Few people laughed. Few people cried. Most people were silent. I remembered the line from the Hindu scripture, the Bhagavad Gita. Vishnu is trying to persuade the prince that he should do his duty, and to impress him, takes on his multi-armed form, says, "Now I am become death, the destroyer of worlds." I suppose we all thought that one way or another. Yeah. So ભગવાન કહે છે કે તસ્માત ઉત્તિષ્ઠ યશો લભસ્વ, ઉભો થા અને યશને પ્રાપ્ત કર, કીર્તિને પ્રાપ્ત કર, જીતવા શત્રુન ભુંક્સ્વ રાજ્યમ સમૃદ્ધમ. આ શત્રુઓને હણી અને સમૃદ્ધ રાજ્યને ભોગવ. મય વૈતે નિહિતા પૂર્વમેવ નિમિત્ત માત્ર ભવ્ય સવ્ય સાચીન. ધપાત પ્રભુ આવ્યા છે આજે. હરે કૃષ્ણ, ધપાત પ્રભુ. સો
કેવું ભગવાનનું કહેવાનું છે કે હે સવ્યસાચી એટલે બે હાથે બાણ ચલાવી શકે અથવા બાણ ચલાવવામાં કુશળ. હે સવ્યસાચી ઊભો થા અને નિમિત્ત માત્ર બન. આપણે બધાને એવું લાગે, મને એવું લાગે કે હું બહુ ઇન્ટેલિજન્ટ છું ને એટલા માટે મને ઘણા બધા કામની ખબર પડે છે, અથવા તો હું મારી જે કંઈ પણ બિઝનેસ છે એમાં બહુ સારું કામ કરી શકું છું અને મને બહુ બધા પૈસા મળે છે, અથવા તો મારું સમાજમાં નામ છે. નહીં, વોટ વી આર, નિમિત્ત માત્ર. એક માતાજીએ મને સરસ પેલું ગીત સંભળાવેલું, કહ્યું હરિહરવે હળવે હંકારે મારું ગાડું ભરેલ ભારે, મારું ગાડું ભરેલ ભારે. હરે કૃષ્ણ. તો બહુ સરસ. આપણને એવું લાગે કે હું જ ચલાવું છું, પણ મારી પરિસ્થિતિ કેવી છે? પેલા ગાડા નીચે ચાલતા કૂતરા જેવી. ગાડું ચાલે છે, મને એવું લાગે છે હું ચલાવી રહ્યો છું. નો, નિમિત્ત માત્ર ભવ સવ્યસાચી. બરાબર? આખું યુદ્ધ ભગવાન કે મેં જ લડી લીધું છે, તારે કઈ જરૂર જ નથી. આ બધા યોદ્ધાઓ દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ મારા વડે હણાઈ ચુક્યા છે. તેમનો વધ કર, લેસ માત્ર વ્યતીત થઈશ નહીં. યુદ્ધ કર, યુદ્ધમાં શત્રુઓને પરાસ્ત કર. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હે રાજા, પરમેશ્વર પુરુષોત્તમના મુખેથી આ વચનો સાંભળીને ધ્રુજી રહેલા અર્જુન જે છે વારંવાર નમસ્કાર કરે છે, ડરતા ડરતા ભગવાનની પ્રાર્થના કરે છે, હે ઋષિકેશ, આપના શ્રવણથી જગત હર્ષ પામે છે અને બધા લોકો આપના પ્રતિ અનુરુક્ત થાય છે. સિદ્ધ પુરુષ આપને નમસ્કાર કરે અને અસુરો ભયભીત થાય, સ્વાભાવિક છે, ચારે તરફ ભાગી રહ્યા છે. એ મહાત્મા, આપ બ્રહ્માથી શ્રેષ્ઠ છો, આદિ સૃષ્ટા છો, કોઈ આપને સાદર પ્રણામ કેમ ના કરે? જુઓ, ભક્તો આવો પ્રશ્ન કરે, શું કામ પ્રણામ ના કરો ભાઈ? તમે સર્વશ્રેષ્ઠ છો, આદિ સૃષ્ટા છો. હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આ પરમ સ્તોત્ર અક્ષર કારણોના કારણે ભૌતિક જગતથી પરે છો. સનાતન પુરુષ, દ્રશ્ય જગતના પરમ આશ્રય, આદિદેવ, બધું જ જાણવા વાળા. આપણા હૃદયમાં કેવી રીતે ભગવાન સ્થિત છે? પરમાત્મા સ્વરૂપે. આપણને એમ લાગે કે હું ખૂણામાં જઈને છાનામાનો કંઈક કરી લઉં, પણ આપણને ઓલરેડી ધેર ઇઝ અ વિટનેસ, રાઈટ? કૃષ્ણ ઇઝ ધેર. હે અનંત રૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. તો અર્જુને અલગ અલગ નામથી ભગવાનને બોલાયા. હવે અર્જુન ક્ષમા માંગે છે. જુઓ, મિત્ર તરીકે મેં તમને ઘણીવાર અલગ અલગ નામોથી બોલાયા છે, રાઈટ? મેં તમને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબોધનથી બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. મેં મૂર્ખામીથી કે પ્રેમવશ કંઈ પણ કર્યું હોય મને ક્ષમા કરો, કૃપા કરીને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામના સમયે, સૂતી વખતે, સાથે બેઠા હોઈએ ત્યારે, જમતી વખતે, કોઈક વાર એકલા તો કોઈક વાર ઘણા મિત્રોની વચ્ચે આપનો અનાદર કર્યો છે. ભાઈબંધોમાં તો આવું ચાલે ને, પેલું શું કે ટાંટિયા ખેંચ, ગમે ત્યારે એના વિશે કંઈક બોલે એટલે પેલાને પણ હળી થાય ને પેલો એને હળી કરે. ધીસ ઇઝ ઓલ ગોઈંગ ઓન. પણ અર્જુન કહે છે, પ્રભુ હવે બહુ થયું, હવે સોરી, આખી જિંદગી જે કાંઈ પણ કર્યું હોય એની માફી માંગુ છું. આપ મારા સર્વ અપરાધો ક્ષમા કરો. રાઈટ? પહેલા ક્યારેય ન જોયું હોય આવું આપનું વિરાટ રૂપનું દર્શન કરીને હું પુલકિત થઈ ગયો છું. મારા પર કૃપા કરો અને પુરુષોત્તમ સ્વરૂપ પુનઃ પ્રગટ કરો. એટલે આપણે જો જોઈએ તો આપણી શું હાલત થાય? અર્જુન તો ક્ષત્રિય હતા, રાઈટ? હે વિરાટ સ્વરૂપ, હે સહસ્ત્રભુજ ભગવાન. હવે અર્જુનની બીજી રિક્વેસ્ટ આવે છે. પહેલી રિક્વેસ્ટ શું હતી? વિરાટ સ્વરૂપ જોવાની. હવે બીજી રિક્વેસ્ટ, હું આપના ચતુર્ભુજ રૂપના દર્શન કરવા ચાહું છું, જેમાં આપ ચાર હાથમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા હો. મને એ સ્વરૂપ બતાવો. અર્જુન ભગવાન કહે છે, હે કુરુશ્રેષ્ઠ, આ વિશ્વરૂપ કોઈએ જોયું નથી, કારણ કે હું કોઈ દિવસ જ્ઞાન દ્વારા, યજ્ઞ દ્વારા, પુણ્ય દ્વારા, તપસ્યા દ્વારા, વેદાધ્યયન દ્વારા આ સંસારમાં જોઈ શકતો નથી. અને તને આ રૂપ જોઈને બહુ ભય લાગે છે, તો હવે હું આને સમાપ્ત કરું છું. શાંત થઈ જાતું. હવે સુંદર ચતુર્ભુજ સ્વરૂપ ભગવાન બતાવે છે અને પુરુષોત્તમ સ્વરૂપ શ્રી કૃષ્ણજીએ અસલી ચતુર્ભુજ સ્વરૂપ પ્રગટ કર્યું અને પછી છેવટે દ્વિભુજ સ્વરૂપ પણ બતાવ્યું. દ્વિભુજ એટલે શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ. પ્રભુપાદ ભગવદ્ ગીતામાં લખે છે કે સાચા જો આપણે ભક્ત હોઈએ તો, એટલે ભક્તિમાં જેમ આગળ વધીએ એમ છેવટે લાસ્ટ પોઈન્ટ ઇઝ ટુ લવ કૃષ્ણ વિથ હિઝ two-handed શ્યામ સુંદર ફોર્મ. પ્રભુપાદ એવું. હરે કૃષ્ણ. સો એમનું દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે ને, એ સૌથી વધુ સુંદર અને જેને કહેવાય ને આદ્ય ગૌલોક વાળું સ્વરૂપ છે. સો એ ભગવાનનું ઘર છે. ભગવાનના ત્યાં આગળ આ રૂપે છે અને ભગવાનની ઓફિસ છે વૈકુંઠ, તો એમાં ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે છે. અર્જુનને દ્વિભુજ સ્વરૂપ ભગવાન જે છે એ બતાવે છે અને ભગવાન અર્જુન કહે છે, તમારું આ સ્વરૂપ જોઈને હું સ્થિર ચિત્ત થયો છું. ને ભગવાન કહે છે, આ રૂપ તો દેહોને પણ દુર્લભ છે, આ દર્શન, અને માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે અને આના દર્શન કરી શકાય છે.
અને આને હવે તું મારા વિશે જ્ઞાન પામી શકીશ. જુઓ કેવું સરસ અદ્ભુત દ્રશ્ય છે. ઈસ્કોનના ભક્તોના ચિત્રો હોય ને કે જાણે આમ કૃષ્ણજી અહીંયા આગળ આપણી સામે પ્રત્યક્ષ ઉભા છે. જો ભગવાન કારણ બતાવે છે. જોવું હોય તો કેવી રીતે જોઈ શકાય ભગવાનને? ભક્ત્યા ત્વ અનન્યા શક્ય અહમેવ વિદો અર્જુન. કોણ જાણી શકે? જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. ભક્ત્યા ત્વ અનન્યા, અનન્ય ભક્તિ. બરાબર, મારી ભક્તિ વહેંચાયેલી હોય એવું ના ચાલે, બધા સરખા મારે એવું નહીં. ઇફ આઈ એમ વેરી ફોકસ્ડ અને 100% ડેડિકેટેડ, અનન્ય, આ સ્થિતિ છે આપણે વિકાસ કરવાની છે. પણ વિકાસ ક્યારે કરી શકીએ? જ્યારે મને જ્ઞાન હોય કે આવી કોઈ સ્થિતિ છે તો હું વિકાસ કરી શકું. રાઈટ? મને ખબર જ ના હોય કે ઇટ ઇઝ આટલો ઊંચો હું કૂદકો મારી શકું તો પછી હું અહીંયા આગળ પેલા નાના નાના ઠેકડા મારીને આનંદ લઈ શકું. રાઈટ? પણ જ્યારે મને ખબર પડે કે ઓ આઈ કેન અચીવ ધીસ મચ, તો પછી હું ટ્રાય કરું. રાઈટ? ભગવાન કહે છે યસ ધીસ ઇઝ તમારે અનન્ય ભક્તિ. શક્ય અહમેવમ વિદો અર્જુન. તો મારી અનન્ય ભક્તિ દ્વારા મને મૂળ રૂપમાં જાણી શકાય છે. બરાબર? જે રૂપમાં હું તારી સામે ઉભો છું, અને કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. મત કર્મ કૃન મત પરમો મત ભક્ત સંગ વર્જિત. કેવું બનવાનું છે આપણે? નિર્વૈર સર્વભૂતેષુ સમામેતિ ય સમામેતિ પાંડવ. હે અર્જુન, પ્રિય અર્જુન, સકામ કર્મ, માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે. મદ ભક્ત, ભગવાન શબ્દ વાપરે છે, સાંભળો. મત કર્મ, કર્મ કરવાનું. કોના માટે કરવાનું? મત કર્મ. મત એટલે મારા, મારા એટલે શ્રી કૃષ્ણના. મત પરમો, પરમ મદ ભક્ત, ભક્ત ભગવાનનો. આટલું બધું ક્લિયરલી ભગવાન કહે છે. રાઈટ? ભગવાન કહે છે યોગી કહે છે, ભગવાન જ્ઞાની કહે છે, ભગવાન કર્મી કહે છે. કશું જ નથી કહેતા ભગવાન. ભગવાન શું કહે છે? મદ ભક્ત, મત કર્મ. મારા માટે કર્મ કર. કર્મ કરવાનું જ છે, કર્મની ના પાડી જ નથી. પણ મત કર્મ, જે કંઈ પણ કરીએ અને કનેક્ટ કરીએ, કોઈ પણ રીતે કનેક્ટ કરવાનો પ્રયત્ન કરો. એની અધર વે, રાઈટ? યુ મસ્ટ ટ્રાય, યુ મસ્ટ ટ્રાય ટુ રિમેમ્બર. રાઈટ? અને નિર્વૈર સર્વભૂતેષુ, જો આપણે ભગવાનને યાદ કરતા રહીશું, વોટ વિલ બીકમ? નિર્વૈર સર્વભૂતેષુ યશ સમામેતિ પાંડવ. જે મારે માટે જ કર્મ કરે છે, મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. આ દ્રશ્ય છે. કયું દ્રશ્ય છે? ચાલો તમારામાંથી કોણ મને કહેશે કે આ દ્રશ્યમાં એક વ્યક્તિ એવી છે કે જેના વિશે આપણે આખું જીવન. જમિલ બ્રાહ્મણ. હરી બોલ. અજાનિલ બ્રાહ્મણ. યસ. કોણ? વિશાખામાંથી બોલ્યા કે મીતા માતાજી? બંનેનો ઓડિયો ઓન છે એટલે મને ખબર નથી પડતી. મીતા. ઓકે. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ. કૃષ્ણ. સો અજામિલને લેવા માટે ભગવાનના પાર્ષદો આવે છે, એનું આ દ્રશ્ય છે. રાઈટ? સો વી કેન રીચ ટુ કૃષ્ણ વિથ ધીસ. સો ધીસ વોઝ ધ સમરી. પહેલા 4 શ્લોકોમાં અર્જુન જે છે વિશ્વરૂપ દેખાડવા માટે ભગવાનને વિનંતી કરે છે. અને વિનંતી કેવી કરે છે? જો હું યોગ્ય હોઉં, લાયક હોઉં, અધિકારી હોઉં તો કહો, તો બતાવો. રાઈટ? એટલું બધું ફ્રીડમ આપી દે છે. રાઈટ? આપણે તો ભગવાનને કહીએ જો ભગવાન તમે છો અહીંયા આગળ અને તમે ખરેખર ભક્તિને માનો છો અને તમે ખરેખર જો મેં માળા કરી, મેં તમને ધરાયું આ તે, તો તમે મને આ કામ કરી આપો. રાઈટ? આપણે તો એકદમ પેલી ટર્મ્સ એન્ડ કન્ડિશન એઝ પર કોન્ટ્રાક્ટ. રાઈટ? એનીવે, કૃષ્ણ મેની ટાઈમ્સ એડ્રેસ ટુ ધેટ ઓલ્સો. નરસિંહ મહેતાએ ઊંડી લખી આપી દીધી. રાઈટ? અને ત્યાં દ્વારિકામાં સ્વીકારી છે. શુદ્ધ ભક્ત હતા ને. મારી હુંડી સ્વીકારો મહારાજ રે, સાંભળા સાંભળા ગિરધારી. વાહ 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 પ્રભુ વાહ. તો એવી રીતે અર્જુન ખાલી એમ કહે છે કે પ્રભુ જો હું લાયક હોઉં તો બતાવો. ભગવાન કૃષ્ણ પોતે વિશ્વરૂપનું વર્ણન કરે છે 4 શ્લોકોમાં. બહુના અદૃષ્ટા પૂર્વાણી. અર્જુન જે છે વિશ્વરૂપની દ્રષ્ટિ અર્જુનની જે છે એ વર્ણન થાય છે 6 શ્લોકોમાં. અર્જુનનો વિશ્વરૂપનો અનુભવ જે છે એ 17 શ્લોકોમાં બતાવવામાં આવે છે. રાઈટ? પછી કૃષ્ણજીનો જવાબ 3 શ્લોકોમાં. અર્જુન ફરીથી સરસ પ્રાર્થનાઓ કરે છે ભગવાનને. રાઈટ? 12 શ્લોકોમાં. અને છેલ્લે કૃષ્ણ દર્શન કરવા માટે શુદ્ધ ભક્તિની જે જરૂર છે એ છેલ્લા 9 શ્લોકોમાં બતાવવામાં આવે છે. વિથ ધેટ ધીસ ચેપ્ટર નંબર 11 ઇઝ કમ્પ્લીટ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો શ્રી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.